વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિશ તમારું ફરી સ્વાગત કરું છું. આપણી આજની કામની વાત પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના વિશે છે, જે મુખ્યત્વે રૂફટોપ સોલર પેનલ ઉપર ગવર્મેન્ટ જે સબસિડી આપે છે તેના માટેની છે. આ યોજનાની શરૂઆત 13 ફેબ્રુઆરી 2024 એટલે કે હમણાં જ કરવામાં આવેલી છે, જેના માટે બજેટમાંથી 78,000 કરોડ જેટલી રકમ ફાળવણી પણ કરવામાં આવી દીધી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે દેશના 1 કરોડ ઘરો ઉપર સોલાર પેનલ લગાવવામાં આવે અને તેના મારફત 300 યુનિટ સુધીનું વીજળીનું ઉત્પાદન કરવામાં આવે. અને અહીંયા સોલાર પેનલ લગાવવા માટે જે ખર્ચ થાય છે તેમાં ગવર્મેન્ટ તરફથી 78,000 સુધીની સબસિડીનો પણ લાભ આપવામાં આવશે. આથી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મુખ્યત્વે 5 મુદ્દે. એક તો આ યોજનામાં લાભ લેવા માટેની એલિજિબિલિટી શું છે, બીજું કે આ યોજનાનો લાભ લેવા માટેની સંપૂર્ણ પ્રોસેસ શું છે, ત્રીજું આ યોજનામાં સરકાર કેટલી સબસિડી આપે છે, કારણ કે પ્લાન્ટની ક્ષમતા મુજબ સબસિડી અલગ અલગ હોય છે અને આપણે તેમાં કેટલું રોકાણ કરવાનું થશે. ચોથું, સોલાર પેનલ દ્વારા આપણે જે વીજળી મેળવીએ છીએ તે આપણા માટે કેટલી ફાયદાકારક બની શકે છે, એટલે કે સોલાર પેનલથી જે આપણને વીજળીનું ઉત્પાદન થાય છે તેના કારણે આપણો સોલારનો પ્લાન્ટ છે તે કેટલા વર્ષમાં ફ્રી થઈ જશે અને ત્યાર પછી આપણને કેટલું સેવિંગ મળી શકશે. અને અંતે આપણે વાત કરવાના છે કે સોલાર પેનલ માટે આપણે લોન મેળવી શકીએ છીએ કે નહીં. આ દરેક મુદ્દે આપણે ખૂબ બારીકાઈથી ચર્ચા કરવાના છીએ. આ પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો. આપણે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી ટેક્સેશન હોય કે પછી ઇન્સ્યોરન્સ હોય, આવા દરેક વિષયો ઉપર માહિતીનું આદાન પ્રદાન કરતા હોઈએ છીએ. આથી જો તમે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું છે તો વિડીયો મૂકતાની સાથે જ તમને નોટિફિકેશન મળી શકશે અને જે તે વિડીયો જોયા પછી તમારા જ્ઞાનના ખજાનાને વધારેમાં વધારે સમૃદ્ધ તમે બનાવી શકશો. હવે આપણે મૂળ મુદ્દાની વાત કરીએ અને વાત કરીએ આ યોજના માટેની યોગ્યતા કેટલી છે, એટલે કે એલિજિબિલિટી શું છે. તો આના માટે 4 યોગ્યતા છે. એક તો લાભ લેનાર વ્યક્તિ ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, સોલાર પેનલ લગાવી શકાય તેવી છત ધરાવતો તે ઘર ધરાવતો હોવો જોઈએ. ત્રીજું, ઘરમાં ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન હોવું જોઈએ. અને ચોથું, આ યોજનાની પહેલા તેને કોઈ બીજી સોલારની સબસિડીનો લાભ ન લીધેલો હોવો જોઈએ. એટલે કે આની પહેલા એક પીએમ સૂર્યોદય યોજના નામની 2019માં બીજી એક યોજના લોન્ચ કરવામાં આવેલી હતી. તેમાં સબસિડી ન લીધી હોય તો એ જ વ્યક્તિ આ યોજનામાં સબસિડીનો લાભ લઈ શકે છે, કારણ કે આના પહેલા જે યોજના હતી તેનું આ અપડેટેડ વર્ઝન છે. આથી જૂની યોજનાનો લાભ લીધેલ વ્યક્તિ આ યોજનાનો લાભ નથી લઈ શકતો. હવે આપણે વાત કરીએ આ યોજનામાં લાભ લેવા માટેની સંપૂર્ણ પ્રોસેસ શું છે. આના માટે ગવર્મેન્ટે એક સ્પેશિયલ વેબસાઇટ લોન્ચ કરેલી છે, જેનું નામ છે pmsuryaghar.gov.in. આ વેબસાઇટ તમે નોંધી રાખશો, કારણ કે pmsuryaghar.com ને .org ને એવી ઘણી બધી વેબસાઇટો તમને ગૂગલમાં જોવા મળશે, પરંતુ પાછળ gov.in હોય તે જ ગવર્મેન્ટની વેબસાઇટ હોય છે. આ વેબસાઇટ ઉપર જઈને તમારે ક્વિક લિંક ઉપર એપ્લાય ફોર રૂફટોપ સોલર પર ક્લિક કરવાનું છે. જેના ઉપર ક્લિક કરતાની સાથે જ તમારી સમક્ષ રજીસ્ટ્રેશનની સ્ક્રીન આવી જશે, જેમાં તમારે તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમે કઈ કંપનીનો પાવર વાપરો છો, એટલે કે ઇલેક્ટ્રિસિટી ડિસ્ટ્રીબ્યુશન કંપની કઈ છે, અદાણી, GEB, ટોરન્ટ કઈ કંપની છે તે તમારે સિલેક્ટ આપવાનું હોય છે. ત્યાર પછી તમારે ઇલેક્ટ્રિસિટી કન્ઝ્યુમર નંબર કે જે તમને બિલ ઉપર લખવામાં આવે છે તે લખવાનો હોય છે. ત્યાર પછી મોબાઈલ નંબર અને ઈમેલની ડિટેલ છે. આ બધા ડેટા નાખતા તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. ત્યાર પછી આવે છે સ્ટેપ નંબર 2, જેમાં તમારે તમારા કન્ઝ્યુમર નંબર અથવા તો મોબાઈલ નંબરની સાથે તમારે લોગિન થવાનું હોય છે. ત્યાર પછી તમારે રૂફટોપ સોલાર પેનલ માટે ફોર્મમાં જે વિગતો માંગેલી હોય છે તે ભરવાની હોય છે, જેમ કે ટાઈપ ઓફ કનેક્ટિવિટી છે, જે સિંગલ ફેઝ, 3 ફેઝ, આમાં તમારે સિલેક્ટ આપવાનું હોય છે. ત્યાર પછી સેન્શન લોડ છે, તમારે 1 કિલોવોટ, 2 કિલોવોટ, 3 કિલોવોટ, કેટલા કિલોવોટનો તમારે સેન્શન લોડ છે, પ્લાન્ટની કેપેસિટી કેટલી છે. આ બધી ડિટેલ ભરતાની સાથે હવે તમે સ્ટેપ 3 માં આવી જશો, જેમાં તમને ડિસ્ટ્રીબ્યુશન કંપની એટલે કે ડિસ્કોમ તરફથી એક એપ્રુવલ આપવામાં આવશે. અને આ એપ્રુવલ જ્યારે મળશે ત્યાર પછી ડિસ્કોમ સાથે જે રજિસ્ટર્ડ વેન્ડર હોય છે તેની પાસેથી તમે પ્લાન્ટ નખાવી શકશો. અહીંયા એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે ડિસ્કોમ સાથે જે વેન્ડર રજિસ્ટર્ડ હોય છે તેની પાસેથી જ આપણે સોલાર પેનલ ઇન્સ્ટોલ કરી શકીએ છીએ. ત્યાર પછી આવે છે સ્ટેપ 4, જેમાં આપણે પ્લાન્ટની સંપૂર્ણ ડિટેલ નાખીને નેટ મીટર માટે એપ્લાય કરી શકીએ છીએ. નેટ મીટર એવું મીટર છે જેમાં સોલાર પેનલમાંથી જે વીજળીનું ઉત્પાદન થાય છે તેને નોંધવામાં આવે છે. હવે જ્યારે આ નેટ મીટર લાગી જાય છે ત્યાર પછી ડિસ્કોમ તરફથી તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે અને જો બધું બરાબર લાગે તો તે લોકો પોર્ટલ ઉપરથી જ કમિશનિંગ સર્ટિફિકેટ આપણને આપે છે. અને ત્યાર પછી છેલ્લા સ્ટેપમાં આપણે આપણી બેંક ડિટેલ છે અથવા તો કેન્સલ ચેક છે, આ બંને આપણે પોર્ટલ ઉપર અપલોડ કરવાનું હોય છે અને 30 દિવસની અંદર આપણને આપણી સબસિડી બેંક ખાતામાં મળી જાય છે. હવે આપણે વાત કરીએ કે સરકાર તરફથી કેટલી સબસિડી મળે છે તેના પ્લાન્ટની ક્ષમતાવાર અને કેટલા આપણે આપણા પોતાના પૈસા તેમાં ઇન્વેસ્ટ કરવા પડે છે. સૌથી પહેલા આપણે કેપેસિટીની વાત કરીએ તો ગવર્મેન્ટ દ્વારા 10 કિલોવોટ સુધીના સોલર પ્લાન્ટ માટે જ સબસિડી આપવામાં આવે છે. અહીંયા આપણે 1, 2, 3 અને 5 કિલોવોટની વાત કરીએ, જેના માટે 1 કિલોવોટમાં તમારે 130 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા તમારા અગાસી ઉપર જોઈશે. 2 કિલોવોટ માટે 200 સ્ક્વેર ફૂટ અને 3 કિલોવોટ માટે 300 અને 5 કિલોવોટ માટે 400 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા તમારી અગાસીમાં આ સોલાર પ્લાન્ટ રોકે છે. ત્યાર પછી કોસ્ટની વાત કરીએ તો 1 કિલોવોટ માટે તમારે 50,000 રૂપિયાની કોસ્ટિંગ આવે છે. 2 કિલોવોટ 1 લાખનું થાય છે, 3 કિલોવોટ 1,45,000 અને 5 કિલોવોટ 2,25,000નો પ્લાન્ટ તમને પડે છે. જેમાં ગવર્મેન્ટ દ્વારા જે સબસિડી આપવામાં આવે છે તે 1 કિલોવોટમાં 30,000 છે, 2 કિલોવોટમાં 60,000, 3 અને 5 કિલોવોટમાં બંનેમાં 78,000 જ મળે છે.
કારણ કે અહીંયા 78,000ની કેપ લગાવેલી છે, એટલે કે ગવર્મેન્ટ તરફથી 78,000 કરતાં વધારેની સબસિડી આપણને મળતી નથી. ભલે આપણે 5 કિલોવોટનો પ્લાન્ટ લગાડીએ કે પછી 10 કિલોવોટનો લગાડીએ. આમ 1 કિલોવોટના પ્લાન્ટ માટે આપણે ખિસ્સામાંથી 20,000 રૂપિયા ખર્ચવાના થાય છે. 2 કિલોવોટ માટે 40,000, 3 કિલોવોટ માટે 67,000 અને 5 કિલોવોટનો પ્લાન્ટ આપણે લગાવીએ છીએ તો 1,47,000 રૂપિયા આપણે ખિસ્સામાંથી ચૂકવવાના થાય છે. હવે આપણે વાત કરીએ કે પ્રતિ યુનિટ વીજળીનો ભાવ કેટલો હોય છે. દરેક સ્ટેટમાં દરેક કંપનીનો અલગ અલગ ભાવ હોય છે, પરંતુ આપણે ગુજરાતમાં મેં જીઈબીનું ઉદાહરણ લીધેલું છે, જેમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અલગ અલગ ભાવ હોય છે. સાથે સાથે તેમાં સ્લેબ વાઇઝ ભાવ પણ વધતા જતા હોય છે. એટલે કે પ્રથમ 50 યુનિટ માટે ગ્રામ્ય વિસ્તારમાં 2.65 અને શહેરી વિસ્તારમાં 3.05 રૂપિયા ભાવ ચાલે છે, જ્યારે 50 થી 100 માં 3.10 અને 3.50 છે. 101 થી 250 માટે 3.75 અને 4.15 છે, જ્યારે 250 થી વધારે યુનિટ તમે વાપરો છો તો 4.90 અને 5.20 જેટલા રૂપિયા તમારે પ્રતિ યુનિટ ચૂકવવાના થાય છે. હવે આવે છે મુખ્ય વાત કે સોલાર પેનલ લગાવવાથી આપણને કેટલી બચત થઈ શકે છે. આના માટે આપણે 1 કિલોવોટ, 2 કિલોવોટ, 3 કિલોવોટ અને 5 કિલોવોટનું ઉદાહરણ લેવાના છીએ. આ દરેક પ્લાન્ટમાં જે વીજળીનું ઉત્પાદન થાય છે તે 1 કિલોવોટમાં 130 યુનિટ હોય છે, 2 કિલોવોટમાં 259, 3માં 389 અને 5માં 648 જેટલા યુનિટનું ઉત્પાદન થઈ શકે છે. આ તમારા વિસ્તારને ઉપર આધારિત હોય છે કે તમારા વિસ્તારમાં કેટલું વાદળછાયું વાતાવરણ રહે છે, ચોમાસું કેટલું હોય છે, આ બધા ઉપર આધારિત હોય છે, પરંતુ ઓન એન એવરેજ એટલા યુનિટનું ઉત્પાદન થઈ શકે છે. જેનો પેબેક સમયગાળો એટલે કે કેટલા સમયમાં તમારો પ્લાન્ટ એકદમ ફ્રી થઈ જવાનો છે તે 1 કિલોવોટમાં 4.22 વર્ષ છે, 2 કિલોવોટમાં પણ 4.22 વર્ષ છે, 3 કિલોવોટમાં તમારે 4.5 વર્ષ જેટલો સમયગાળો લાગે છે અને 5 કિલોવોટમાં તમારે 6.25 વર્ષ જેટલો સમયગાળો તમારા પ્લાન્ટને ફ્રી થતા લાગે છે. ત્યાર પછી આપણે બચતની વાત કરીએ કે પેબેક સમયગાળો પૂરો થયા પછી પ્લાન્ટમાંથી જે વીજળીનું ઉત્પાદન થાય છે તેના થકી તમારે ઇલેક્ટ્રિક બિલમાં કેટલી બચત થાય છે તો 1 કિલોવોટમાં 4730 રૂપિયા જેટલી બચત થાય છે, 2 કિલોવોટમાં 9,460, 3માં 14,191 અને 5 કિલોવોટના પ્લાન્ટમાં તમારે 23,622 જેટલી વાર્ષિક બચત આ પ્લાન્ટ થકી તમને થઈ શકે છે. અહીંયા બચતની ગણતરીમાં તમારે એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે અહીંયા બચતની જે ગણતરી કરેલી છે તે તમારા વપરાશને આધારે કરવામાં આવેલી છે. એટલે કે તમારો વપરાશ 130 યુનિટ જ છે, એટલે તમારા માટે 1 કિલોવોટનો પ્લાન્ટ સફિશિયન્ટ છે. તેમ છતાં તમે 3 કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો અને 389 જેટલા યુનિટનું ઉત્પાદન કરો છો તો પછી તમે એટલી બધી બચત નથી થતી, કારણ કે તમારો જે એક્સેસ યુનિટ છે તેના માટે ડિસ્કોમ દ્વારા એટલો બધો ભાવ આપવામાં નથી આવતો. આથી મારું એક એવું સજેશન છે કે જેટલી તમે વીજળી વાપરો છો તેટલો જ પ્લાન્ટ તમારે લગાવવો જોઈએ. હવે સવાલ આવે છે કે સોલાર પેનલ લગાવવા માટે આપણી પાસે પૈસા નથી તો શું આના માટે લોન મળી શકે છે કે નહીં? તો ચોક્કસ તમને સોલાર પેનલ માટે લોન મળી શકે છે. આના માટે ઘણી બેંકો એટલે કે SBI, HDFC, ICICI જેવી ઘણી બેંકોએ ટાઈપ પણ કરેલું છે. આના માટે તમારી પાસે બે ઓપ્શન છે. એક તો તમે સ્પેશિયલ સોલાર પ્લાન માટે લોન લઈ શકો છો, અથવા તો તમે નવું ઘર ખરીદો છો ત્યારે હોમ લોનની સાથે પણ તમે સોલાર લોન લઈ શકો છો. આના માટે વ્યાજદરની વાત કરીએ તો લગભગ બધામાં હોમ લોન જેટલા વ્યાજ હોય છે, જે અત્યારે લગભગ 9 થી 10% રેન્જમાં જોવા મળે છે. આમ સોલાર પેનલ લગાવીને તમે તમારી બચત તો કરી જ શકો છો, પરંતુ સાથે સાથે ગ્લોબલ વોર્મિંગ ઇફેક્ટને ઓછી કરવા માટે તમે ખૂબ સારું મહત્વપૂર્ણ યોગદાન પણ આપી રહ્યા છો. આથી આ વિડીયો તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી બધા જ આ યોજનાનો વધારેમાં વધારે લાભ લઈ શકે, જે આપણા આજના વિડીયોનો મુખ્ય ઉદ્દેશ પણ રહ્યો છે. હવે મળીશું એક નવા ફાઇનાન્શિયલ વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી આપણી ચેનલ જેકે ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોની નોટિફિકેશન સરળતાથી મળી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.